રાજ્યમાં વિવિધ ઋતુની અસર, મોડી રાત્રે લઘુત્તમ તાપમાનનો પારો ગગડ્યો। અમદાવાદમાં મોડી રાત્રે લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી, અમદાવાદમાં બપોરે 36 ડિગ્રી તાપમાન। હજુ 5 દિવસ વેવડી ઋતુ રહેવાનું હવામાન વિભાગનું અનુમાન। રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા નહીવત। અલનીનોની અસરથી બદલાઈ શકે છે મોસમની પેટર્ન। આ વર્ષે શિયાળાનું પ્રમાણ ઓછું રહેવાની શક્યતા। ફેબ્રુઆરી માસથી જ ગરમીની શરૂઆત થાય તેવી સંભાવના। આ વર્ષે કોલ્ડ વેવની શક્યતા પણ ઓછી રહેવાની સંભાવના। હવામાન વિભાગની આગાહી અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડી વહેલી શરૂ થઈ શકે છે। વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે બરફવર્ષા પણ ઓછી થશે। ઉત્તર ગોળાર્ધમાં મે 2024 સુધી અલનીનોની અસરની શક્યતા। समुद्र ने बंगाळनी खाड़ी में एक साथ बे चक्रवात सर्जाई रहा है। हवामान विभाग की आगाही अनुसार अरबी समुद्र में बनेलो चक्रवात तेज खूब गंभीर चक्रवाती वावाजोड़ा में फेरवायु। चक्रवात यमन ओमान दरियाकांठा तरफ आगे बढ़ियो। दिल्ली में एर क्वालिटी इंडेक्स खूब नबड़ी कैटेगरी में। दिल्ली में सवारे धुम्मस की चादर छवाता विजिबिलिटी घटी। दिल्ली ना घना विस्तारों में हवा की गुणवत्ता 300 ने पार। दिल्ली नोएडा ग्रेटर नोएडा फरीदाबाद गाजियाबाद सहित एनसीआर विस्तारों में हवा की गुणवत्ता घटी। पालनपुर शहर में अशांत धारो अमली बनो। महसूल विभागे नोटिफिकेशन बहार पड़ो। शहर विस्तार में अशांत धारो लागू थो। ऑक्टोबर 2028 सुधी अशांत धारो अमली रह। આજથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે। નવરાત્રીના અંતિમ દિવસે અંતિમ શાહ ગુજરાત। નવરાત્રીના અંતિમ દિવસે ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાં રાત્રે બોડકદેવને શેલાના ગરબામાં હાજરી આપશે, તેમજ મંગળવારે બપોરે કલોલ ઇફકો ખાતે નેનો પ્લાન્ટનું લોકાર્પણ કરશે। કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ગુજરાત પ્રવાસ। માણસા કલોલ સાણંદમાં અમિત શાહના કાર્યક્રમ। માણસામાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરશે। કલોલમાં ઇફકોના डीएपी प्लांट लोकार्पण करते। साणंद में विविध विकास कार्यों लोकार्पण खातमुहूर्त। वलसाड़ में प्रज्ञाचक्षु शाला में बाड़कों ने ब्रेल लिपि शीखवती लैब शुरू कर। राज्य नाणामंत्री कनु देसाई हस्ते प्रज्ञाचक्षु बाड़कों आधुनिक लैब लोकार्पण करायु। प्रज्ञाचक्षु बाड़कों नवनिर्मित स्मार्ट ब्रेल सेल्फ लर्निंग लैब। तो सूरत में एमबीबीएस विद्यार्थियों माटे महत्वनो निर्णय। नवी पेटर्न आधारे ओएमआर शीट थकी एमसीक्यूज लेवाशे। झड़पी अने सचोट मूल्यांकन माटे नर्मद यूनिवर्सिटी नो निर्णय। मेडिकल विद्या शाखाना सेनेट सभ्यनी रजूआत हती। तो राजकोट में दशेरा ने लईने तैयारी शुरू। मिठाई ने फरसाण माटे अत्यारथी ज तैयारी शुरू। 22 करोड़ की मिठाई वेचवानो अंदाज। दूध घी तेल चणाना लोट में थयेला भाव वधारानी असर। तो वलसाड़ डुंगरी गाम नजीक दीपड़ो पांजरेपुर आयो। छेल्ला घणा समयथी आ विस्तार में दीपड़ो देखावानी घटना घटी हती। वन विभाग ने जाण करता पांजरू गोठव्यु हतु। तो फाफड़ा जलेबीना स्वादनो चस्को पड़शे मोंघो। अमदावाद में फाफड़ा प्रति किलो 650-800, शुद्ध घीनी जलेबीना भाव प्रति किलो 800-1200। तो फाफड़ा पहला भाव 400 था, जे वधीने 650-800 थई गया छे। शुद्ध घी जलेबी पहला भाव 600 था, जे वधीने 800-1200 थई गया छे। गुजरात में छेल्ला 24 कलाक में हार्ट अटैक 6 केस। गीर सोमनाथ खेड़ा कच्छ साबरकांठा में हार्ट अटैक की मौत। तालाला में हार्ट अटैक की महिला की मौत। छेल्ला 48 कलाक में हार्ट अटैक की 15 थी वधुना राज्य में मौत। साबरकांठा में हार्ट अटैक की वधु एक युवक की मौत। 42 वर्षीय भरत पटेल हार्ट अटैक की मौत। युवक ने छाती भागे दुखावो थता अचानक ढड़ी पड़ो। हॉस्पिटल खसेड़ायो। डॉक्टरे मृत जाहिर कर्यो। तो सूरत में रोगचाळाथी वधु एकनुं मौत। उधनाना अंबानगर में रहती धोरण 7 विद्यार्थीनुं डेंग्यूथी मौत थयुं छे। 13 वर्षीय आदित्य साउके मूळ नेपाळनो वतनी। ऑक्टोबर मासमां डेंग्यूथी मृत्युआंक 5 थयो। नानी वये हार्ट अटैक अंगे आनंदीबेन पटेलनुं निवेदन। कोरोनाना कारणे हार्ट अटैकना केस वध्या ते वात खोटी। गरबा रमता समय हार्ट अटैक की मौत की घटना वधी। केम हार्ट अटैक ना केस वध्या छे तेनु एनालिसिस करवो जरूरी। खेड़ा जिला कटलाड़ना छपड़ी में रहता 23 वर्षीय युवक नो हार्ट अटैक की मौत। छाती में दुखावो पड़ता युवक ने हॉस्पिटल खसेड़ायो। हाजर तबीबे मृत जाहिर कर। अमदावाद हाथीझड़ में गरबा रमता युवक नो मौत। युवक ना मौत नो वीडियो सामे आव्यो। 28 वर्षीय रवि पंचाल नामना युवक नो मौत થયું હતું। હાર્ટ અટેકના કારણે મોત થયું હતું તેનો વિડિયો સામે આવ્યો।
સુરતમાં હાર્ટએટેકથી વધુ બે લોકોના મોત. સચિન જીઆઈડીસીમાં 36 વર્ષીય મહિલાનું હાર્ટએટેકથી મોત. કામરેજમાં 40 વર્ષીય સુશાંત નામના યુવકનું મોત. અચાનક છાતીમાં દુખાવો થયા બાદ આ મોત તેમ થયું. બંને મૃતકોને કોઈપણ ગંભીર બીમારી નહોતી. જૂનાગઢમાં ભૂગર્ભ ટાંકામાં ડૂબી જતા 5 વર્ષની બાળકીનું મોત. માણાવદરના બાવાપાડી વિસ્તારની ઘટના. બાળકીના મોત બાદ પરિવારમાં માતમ છવાયો. પોલીસે મૃતદેહ કબજે કરી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો. રાજ્યમાં જીએસટી વિભાગની મોટી કાર્યવાહી. અમદાવાદ શહેરમાં મોબાઈલ વિક્રેતાની 1 કરોડોની કરચોરી ઝડપાઈ. જીએસટી વિભાગે 22 કરોડની દાણચોરી ઝડપી. બિલ વગરના 500 મોબાઈલ જપ્ત કર્યા. અમદાવાદમાં 79 સ્થળો પર જીએસટી વિભાગની કાર્યવાહી. ફૂડ ડ્રગ્સ વિભાગના અલગ અલગ સ્થળે રાજ્યવ્યાપી દરોડા. 17.5 લાખનો નકલી એન્ટીબાયોટિકનો જથ્થો ઝડપાયો. જીવન રક્ષક નકલી દવા વેચતા તત્વોની અટકાયત. નડિયાદ, સુરત, દાણી, નિમડા, સરખેજ, રાજકોટમાં દરોડા. તો ભાવનગરમાં 2 દિવસ અગાઉ લૂંટ ચલાવનાર ઝડપાયા. આરોપીએ વેપારી પર હુમલો કરી 1 લાખ રોકડની લૂંટ ચલાવી હતી. આરોપીઓ દરરોજ વેપારીની રેકી કરતા હતા. પોલીસે 6 આરોપીઓને ઝડપી પાડ્યા. સુરતના આવાસમાં ડબલ મર્ડરની ઘટના. પાર્કિંગ બાબતે ઝઘડામાં 2 યુવકની હત્યા. મૃતક બંને સગા ભાઈ હોવાની વાત. અમરોલી સ્થિત કોસાળ આવાસની ઘટના. ગરબા રમવા ગયા હતા બંને ભાઈઓ. સુરતના વેસુ વિસ્તારમાં સ્પામાં રેડ. વેસુમાં હોટેલ ટેરેસ ઇનમાં ચાલતો હતો ગોરખ ધંધો. હોટેલના મેનેજર જય દલાલની ધરપકડ. નેતાઓ સાથે ફોટો પડાવી અન્ય સામે રૂઆબ જમાવતો હતો. સ્થાનિક વિસ્તારમાં લોકોને ધમકાવતો હોવાની પણ ચર્ચા. સુરતના કમરેજમાં મુસ્લિમ યુવકે એનઆરઆઈ મહિલા પાસેથી 2.3 લાખ કેનેડિયન ડોલર પડાવી દુષ્કર્મ આચર્યું. આરોપી માસ દાઉદ મુલ્લાને લઈને પોલીસ દિલ્હી પહોંચી. દેવું થતા આપઘાત કરવાનું કહીને યુવકે પૈસા પડાવ્યા. તો સુરતના સિંગણપુરમાં મહિલાને બ્લેકમેલ કરનાર ઝડપાયો. પ્રહિતાનો અભદ્ર વિડીયો વાયરલ કરવાનો ધમકી આપતો હતો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપી શક્તિસિંહને યુપીથી ઝડપી પાડ્યો. પરિણીતાએ આરોપીને આપેલા 8.5 લાખ રૂપિયા પરત માંગ્યા હતા. સુરતમાં 2.5 લાખની લૂંટ કેસમાં નવો વળાંક. યુવકની દેવું થઈ જતા લૂંટનું નાટક રચ્યું હતું. જહાંગીરપુરા પોલીસે લૂંટ તપાસ કરતા ખુલાસો થયો. ફરિયાદી યોગેશ જેઠવા સામે ગુનો નોંધીને અટકાયત. મહારાષ્ટ્રની આગળીયા પેઢીમાં ચોરી કરનાર ઝડપાયો. બરોડા એક્સપ્રેસ હાઇવે પરથી આરોપીની ધરપકડ. રામોલ પોલીસે 10 લાખ રૂપિયા કબજે કર્યા. આરોપીએ ઓળખ છુપાવવા કથકનું માસ્ક ડ્રેસ ભાડે લીધો. આંગળીયા પેઢીમાં નોકરી દરમિયાન બનાવટી ચાવી બનાવી. તો મોરબીના નવલખી રોડ પર ઝડપાયો સિરપનો જથ્થો. હરેન્દ્રસિંહ જાડેજા દુકાને બેસી સિરપનું વેચાણ કરતો હતો. 2.5 લાખની કિંમતનો 1680 બોટલનો જથ્થો કબજે. સુરેન્દ્રનગરમાં હોટેલ અને રેસ્ટોરન્ટમાં સીસીટીવી નહીં રાખી નિયમોનું ઉલ્લંઘન કરનાર માલિકો સામે કાર્યવાહી. 8 હોટેલ તેમજ રેસ્ટોરન્ટ માલિકો સામે ગુનો નોંધાયો. નવરાત્રીનો આજે અંતિમ દિવસ. અંતિમ દિવસે માઈ ભક્તો માતાજીના મંદિરે દર્શને પહોંચ્યા. વહેલી સવારથી માઈ ભક્તોની મંદિરોમાં ભીડ જામી. અમદાવાદના નગરદેવી ભદ્રકાળી મંદિરમાં મધરાત્રે હવન. આજે 9મા નોરથી રૂપાલની પલ્લી ભરાશે. મા વરદાયિની પલ્લીમાં લાખો લીટર ઘીનો અભિષેક કરાશે. રૂપાલની શેરીએ શેરીએ ઘીના અભિષેક થશે. રૂપાલની શેરીઓમાં ઘીની નદીના દ્રશ્યો. સંખેડામાં તમામ લાઇટ્સ બંધ કરીને દેવડાના જુવાડામાં જ સમૂહ આરતી કરવામાં આવી. 500 દેવડાની સમૂહ આરતી યોજાઈ. ખેલૈયાઓએ રાત્રે સમૂહ આરતી કરી. મધરાત્રે મા અંબેની આરતીથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. ઊંઝામાં 1001 બહેનો દ્વારા એકસાથે મા ઉમિયાની આરતી કરવામાં આવી. માતાજીના ચાચર ચોકમાં સમૂહ આરતી કરવામાં આવી. મહાઆરતીના પગલે વાતાવરણ ભક્તિમય બની ગયું. તો કચ્છના રાપર તાલુકામાં પરંપરાગત અર્વાચન ગરબાની રમઝટ. પાટીદાર બહેનોએ પાટીદાર સમાજના પહેરવેશમાં રાસ રમીને માતાજીની આરાધના કરી. કેનેડામાં કન્ઝર્વેટિવ પાર્ટીના નેતાએ ભારત સાથેના રાજદ્વારી વિવાદ અંગે વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોની ટીકા કરી. તેમણે કહ્યું કે 8 વર્ષ પછી ટ્રુડો હવે કંઈ મૂલ્યવાન નથી. ટ્રુડો ભારતમાં હાસ્યનું પાત્ર માનવામાં આવે છે. તેઓએ કેનેડિયનોને દેશમાં એકબીજાની વિરુદ્ધ કરી દીધા. મ્યાનમારમાં ભૂકંપના આંચકા અનુભવાયા. નેશનલ સિસ્મોલોજી સેન્ટરે જણાવ્યા અનુસાર ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.3ની માપવામાં આવી. આ પહેલા જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.5 હતી.
तो भारत સાથેના તણાવ વચ્ચે ચીન એલએસી પર તેની સેના વધારી રહ્યું છે. પેન્ટાગોનનો રિપોર્ટમાં દાવો કરાયો છે ચીન પાસે હાલમાં 500 પરમાણુ હથિયારો છે. ચીન તેના પરમાણુ હથિયારોના ભંડારમાં ઝડપથી વધારો કરી રહ્યું છે. બ્રાઝિલના એમેઝોન રેનફોરેસ્ટ હાલમાં ગંભીર દુષ્કાળ અલનીનો અને આબોહવા પરિવર્તનના કારણે સર્જાયેલી આ પર્યાવરણીય કટોકટી 5 દેશોના રહેવાસીઓના જીવસૃષ્ટિને અસર કરશે. નેચરલ ડિઝાસ્ટર મોનિટરિંગ એન્ડ વોર્નિંગ સેન્ટરે આગાહી કરી છે કે બ્રાઝિલ આ વર્ષે ગંભીર દુષ્કાળનો ભોગ બનશે. પાકિસ્તાન પરત આવ્યા પછી નવાઝ શરીફની ફિશિયારી. કહ્યું કે ભારતે 1998માં પરમાણુ બોમ્બ પ્રયોગ કર્યા પછી અમેરિકાના પ્રમુખ બિલ ક્લિન્ટને પરમાણુ બોમ્બ પ્રયોગ ન કરવા $5 અબજ ડોલર આપવા કહ્યું હતું અને આમાં હોવા છતાં પણ મેં તે સામે જોયું જ નહીં અને 1999 જાન્યુઆરીમાં પરમાણુ બોમ્બ પ્રયોગો કર્યા હતા. વિદેશ મંત્રી એસ જયશંકરે કહ્યું કે જો ભારત કેનેડામાં તેના રાજદ્વારીઓની સુરક્ષામાં પ્રગતિ જોશે તો તે ટૂંક સમયમાં કેનેડાના લોકો માટે વિઝા સેવા શરૂ કરી શકે છે. કેનેડામાં ભારતીય રાજદ્વારીઓની સુરક્ષાની ચિંતા કેનેડા રાજદ્વારીઓ માટે સલામત વાતાવરણ પૂરું પાડી શક્યું નથી, જે વિયેના કન્વેન્શનનું ઉલ્લંઘન છે. આર્જેન્ટિનામાં રાષ્ટ્રપતિની ચૂંટણીના પ્રારંભિક પરિણામોમાં દેશના અર્થતંત્ર મંત્રી સેર્ગિયો માસા આગળ 86% મતોની ગણતરી થઈ ચૂકી છે, જેમાંથી માસાને 36.2% મત મળ્યા. ટ્રમ્પ સમર્થક મિલીને ઝટકો. નવેમ્બરમાં છેલ્લા તબક્કાનું મતદાન થશે. તો એલએસી પર કબજો જમાવવાની ફરાકમાં ચીન. પેન્ટાગોનના રિપોર્ટમાં કરવામાં આવ્યો મોટો દાવો. ચીને એલએસી પાસે સૈન્ય સામગ્રી વધારી દીધી. અંડરગ્રાઉન્ડ સ્ટોરેજ અને નવા રસ્તાઓ પણ ચીને બનાવ્યા. એરપોર્ટ અને કેટલાક હેલીપેડ બનાવ્યાનો પણ દાવો. ભૂતપૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને ન્યૂયોર્ક સિવિલ ફ્રોડ કેસમાં તેમનો કેસ હતો સિવિલ ફ્રોડ, તેમાં કર્મચારીની સોશિયલ મીડિયા પર બદનક્ષી કરતી પોસ્ટ બદલ $5,000 અમેરિકન ડોલરનો દંડ ફટકારવામાં આવ્યો છે અને આદેશ છતાં પણ વેબસાઇટે પોસ્ટ ડિલીટ ન કરી. કોર્ટે કહ્યું આ રીતે વર્તા રહેશો તો જેલમાં જશો. અમેરિકામાં જો બાઇડન તંત્રે H-1B વિઝા સિસ્ટમમાં ફેરફાર કરવાની દરખાસ્ત કરી. અમેરિકામાં ભણતા ભારતીયો સહિતના વિદેશી વિદ્યાર્થીઓ અને કર્મચારીઓને લાભ થશે. વૈશ્વિક પ્રતિભાને આકર્ષવા, એમ્પ્લોયર પર બોજ ઘટાડવા, ઇમિગ્રેશન સિસ્ટમમાં છેતરપિંડી દુરુપયોગ રોકવા માટે સુધારા કરવામાં આવશે. તો મહારાષ્ટ્રના પુણેમાં ટ્રેનિંગ માટે નીકળેલું એરક્રાફ્ટ ક્રેશ થતા અફરાતફરી. 22 વર્ષીય મહિલા પાયલટ ઉડાડી રહી હતી એરક્રાફ્ટ. ઇજાગ્રસ્ત મહિલા પાયલટને હોસ્પિટલ ખસેડાઈ.